હેલો મિત્રો, ડેમોમાં જોયું તે મુજબનું સ્ટેટસ બનાવવા માટે તમારે અલર્ટ મોશન એપની જરૂર પડશે. જો તમારી જોડે અલર્ટ મોશન એપ ના હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપમાંથી ડાઉનલોડ કરી શકો છો. તો પ્લે સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે હોય તો લાઈક અને કમેન્ટ કરી દેજો, જેથી આપણે આ વિડીયોમાં ટીમલી સ્ટેટસ કેવી રીતના બનાવવું જે તમને એકદમ સરળ રીતે શીખવાડવાના છે. જો મિત્રો આ પ્રોજેક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેથી તમારે આ પ્રોજેક્ટની અલર્ટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનું છે અને પ્રોજેક્ટ્સવાળા ઓપ્શનમાં જતું રહેવાનું છે. જો મિત્રો તમે તે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમે ડેમોમાં જોયું તે મુજબનું સ્ટેટસ બનાવવા માટે રાકેશ રાવળ ન્યૂ ગુજરાતી સ્ટેટસ એડિટિંગ એટલે ન્યૂ સ્ટાઇલ સ્ટેટસ એડિટિંગ કરવાનું છે. એટલે તમારે તે પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો છે. જુઓ મિત્રો, આ ઇફેક્ટ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને મટીરિયલ પણ ટેલિગ્રામ ગ્રુપમાંથી મળી જશે. જુઓ મિત્રો, તમારે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેવાનો છે. જો મિત્રો, હું તમને ચલાવીને સંભળાવી દઉં છું. જો મિત્રો, ત્યારબાદ તમે આ પ્રોજેક્ટને ઓપન કરી લેશો, ત્યારબાદ તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. જો મિત્રો, તમારે આ ફોટો છે તેને ડિલીટ કરી દેવાનો છે. જો મિત્રો, તમે ઉપરથી આ રીતના નીચે તરફ જતા રહેશો અને સોંગ ઉપર છે ફોટો છે તેના પર ક્લિક કરીને આ ફોટોને ડિલીટ કરી દેવાનો છે અને તમે તમારો ફોટો અથવા જે ફોટો પર સ્ટેટસ બનાવવાના છો તે ફોટો લેવા માટે તમારે નીચે તરફ પ્લસ પર ક્લિક કરી દેવાનું છે અને એમાં મીડિયામાં જતું રહેવાનું છે અને તમારે તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. જો આપણે આ ફોટો લઈ લઈએ છીએ અને આ ફોટોને ઉપરની તરફ પ્લસ પર ક્લિક કરીને લઈ જવાનો છે. ત્યારબાદ સિમ્પલી બેક આવી જવાનું છે અને ફોટો પર ક્લિક કરી ઉપરની તરફ 3 ડોટ દેખાય છે તેના પર ક્લિક કરી આ ફોટોને ફિલ કમ્પોઝિશન એરિયા કરી દેશો એટલે ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે. અથવા તો તમારે આ રીતના ફોટોને આ રીતના પકડી ખેંચી અને આ રીતના તમારે ફૂલ સ્ક્રીન કરી દેવાનો છે અને આ રીતના સેટ કરી દેવાનો છે. ત્યારબાદ સિમ્પલી બેક આવી આ ફોટો પર ક્લિક કરી દેવાનું છે અને છેલ્લે સોંગ છે ત્યાં સુધી આ રીતના જતું રહેવાનું છે અને ફોટો પર ફોટોને છેલ્લે સુધી લઈ જવા માટે આ રીતના ક્લિક કરશો એટલે ફોટો છેલ્લે સુધી આ રીતના જતો રહે છે. ત્યારબાદ સિમ્પલી આગળ આવી જવાનું છે અને ફોટોને આ રીતના પકડીને છેક નીચે આ રીતના સોંગ ઉપર જો મિત્રો, ફોટોને આ રીતના પકડીને આપણે આ ફોટોને સોંગ ઉપર રાખી દઈએ છીએ. ફોટોને પકડીને તમે નીચે તરફ લઈ જશો એટલે ફોટો નીચે તરફ જતો રહેશે. આ રીતના આપણે ફોટોને સોંગ ઉપર રાખી દીધો છે અને આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે. જુઓ, ચલાવીને હું તમને સંભળાવી દઉં છું. જો મિત્રો, આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે અને વિડીયો ગમે હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જુઓ, આ સ્ટેટસને એક્સપોર્ટ કરવા માટે ઉપરની તરફ જે એરો દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું છે અને નીચે તરફ વોચ એની એડ પર ક્લિક કરશો એટલે સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.